સાંભળ મારી માં મેલડી, આજે મારો જન્મ દિવસ છે માં. આજના દિવસે તારી પાસે જાજુ કઈ વિશેષ નથી માંગતો મારી, બસ ખાલી એટલું જ માંગુ છું કે તારું નામ લઈ, તારા નામનો ભરોહો લઈ, તારા નામનો વિશ્વાસ લઈ અને જગતના શોકને મેલ પર ડગલા માંડીએ છીએ ને માં, અમારા ડગલાના અવળી જગ્યાએ નહીં પડવા દેતી હો માં. અને એવા મારી કૃપાના વરસાદ વરાવજે કે કોઈ દુખિયારો માણસ હોય, કોઈ દુખ્યો માણસ હોય, મારી એનું દુઃખ અમે જોઈ જાય ને તેનું દુઃખ દૂર કરવા માટે પેલો હાથ અમારો લાંબો થાય માં, આવા આશીર્વાદ આપજે. અને માં આ કળિયુગ છે, આ કળિયુગની મેલ પર લોકોને અત્યારે તારા નામ ઉપરથી ભરોસો ઉડી ગયો છે માં. કઈક એવા માણસો જે તારી ઉપર ભરોસો નથી કરતો, પણ માં એ માણસ ક્યારેક કઈક એનું સારું કામ કરવા જાય, તારું નામ લઈ લે તો તું એની ભેળી રહી જાય માં, એનું કામ કરવા તું જાય છે. મારી જેવું છું ને ત્યાં લગી તારા નામમાં તો કોઈ દિવસ કાળો દાગ નહીં લાગવા દે માં, કોઈ દિવસ કાળો દાગ નહીં લાગે.